હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ. આજે મિત્રો આપણે માહિતી મેળવીશું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની પરીક્ષાનો નવો સિલેબસ મિત્રો જાહેર કરી દીધેલ છે. તેની પરીક્ષા આગામી 3 મહિનામાં લેવાઈ જશે તેવું ટ્વીટ દ્વારા પણ માહિતી મળેલ છે. મિત્રો, નવા સિલેબસમાં ટોટલ 200 MCQ રહેશે, 200 માર્ક્સ રહેશે અને દરેક MCQ 1 માર્ક રહેશે. 120 મિનિટ એટલે કે 2 કલાકનો સમય રહેશે. પેપર OMR MCQ પદ્ધતિ પ્રકારનું રહેશે. 200 માર્ક્સનું પેપર રહેશે, જેમાં 30 માર્ક્સનો ગુજરાતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો, તેમાં કયા કયા ટોપિક હશે તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ 20 માર્ક્સનું ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ત્યારબાદ સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહના 40 માર્ક્સ, ભારતીય અર્થતંત્રના 15 માર્ક્સ, સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતાના 30 માર્ક્સ, ભાષાકીય જ્ઞાન અંગ્રેજી અને ગુજરાતીના 40 માર્ક્સ, કોમ્પ્યુટર નોલેજના 25 માર્ક્સ, કોમ્પ્યુટર અંગે સામાન્ય જ્ઞાન અને રોજબરોજની ઉપયોગી જાણકારીને અનુલક્ષીને પ્રશ્નો પૂછાશે, તેમજ આ પ્રશ્નોનું માધ્યમ અંગ્રેજી રહેશે. ગુજરાતી જોડણી વ્યાકરણ અને ભાષા સંબંધિત વિવાદના સંજોગોમાં સાર્થ જોડણી કોષ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના પ્રકાશનો તથા ભાષા નિયામકશ્રીની કચેરી દ્વારા પ્રસિદ્ધ થયેલ પ્રકાશનો આધારભૂત સ્ત્રોત તરીકે માન્ય ગણવામાં આવશે. એટલે કે મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘણા સમયથી અટકી રહેલી ભરતીનો પરીક્ષા હવે આગામી 3 મહિનામાં લેવાઈ જશે અને તેનું સિલેબસ પણ જાહેર કરી દીધેલ છે. 200 માર્ક્સના 200 MCQ ક્વેશ્ચન હશે, દરેકનો 1 માર્ક્સ હશે અને 2 કલાકનો સમય રહેશે. તૈયારીમાં લાગી જજો મિત્રો. આગામી 3 મહિનામાં ગમે ત્યારે તેની પરીક્ષાનું આયોજન થઈ શકે છે. ગૌણ સેવા પસંદગી મંડળ તેની પરીક્ષાનું આયોજન કરવાનું છે. વધુ માહિતી ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ત્યારે પ્રદર્શિત કરશે ત્યારે મળશે. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. થેન્ક્સ એન્ડ ગુડ બાય.